ખૂબ ખૂબ આભાર દક્ષેશભાઈ આપનો. અને મિત્રો, હવે આપણે કાર્યક્રમના ઓલમોસ્ટ કેન્દ્ર સ્થાને આવી પહોંચ્યા છીએ. આ બે એવા મહાનુભાવો છે કે જેમને સાંભળવા એક કોઈ અલગ પ્રકારનો અનુભવ છે. ગુણનભાઈ માટે હું અહીંયા આટલું જ કહું છું કે કોઈ વડાપ્રધાનનો દીકરો કે દીકરી વડાપ્રધાન બને તો એ વખોડવાની બાબત છે, પણ કોઈ લેખકનો દીકરો કે દીકરી લેખિકા લેખક બને તો એ વખાણવાની બાબત છે. બાપુ આશીર્વાદ આપે એટલે હવે મારે કંઈ બોલવું નથી. ઓવર ટુ ડૉક્ટર ગુણવંત શાહ. આદરણીય લોક શિક્ષક શ્રી મોરારી બાપુ, મિત્ર દક્ષેશભાઈ, ચિરાગભાઈ, પરિચિંતન, સુરતી મિત્રો, પિયરિયાઓ, મારી સ્થિતિ કફોડી છે કારણ કે મનીષા દીકરી છે. પણ એક ખાનગી વાત કહી દઉં તમને, જ્યારે છપાઈને પ્રૂફ આવ્યા ત્યારે ગુજરાતીમાં જોડણીમાં એટલી ભૂલો, અનુસ્વારની એટલી ભૂલો કે હું સુધારતા થાકી ગયો. એ લખે બધું બરાબર, પણ જોડણીની ચિંતા નહીં કરેલી, અનુસ્વારની ચિંતા બિલકુલ નહીં કરેલી. હું સુધારતા થાકી ગયો. પછી મેં ફોન કર્યો, ફોન કરીને જણાવ્યું કે માતૃભાષા આટલી જ આવડતી હોય તો નવલકથા નહીં લખવાની, એનું રડવાનું શરૂ થઈ ગયું. પછી તો મારી નવલકથા વાંચતો વાંચતો પ્રૂફને અંતે હું પૂરી થયું ત્યારે મારું રડવાનું શરૂ થયું. એટલો સરસ અંત હતો એટલે મેં બીજો ફોન કર્યો કે નાના નવલકથા સારી છે, એટલું રડવાનું અટક્યું. મને આજે પણ વિચાર આવે કે મેં કેટલું કડક કહી દીધું, પણ હવે મને પ્રકૃતિ જેવી મળી છે, મેં જણાવી દીધું. માતૃભાષાનો ચાહક અને ભાવક છું એટલે મારથી આટલી ભૂલો સહન થતી નથી. હું કંકોત્રી આવે ને કોઈ તેમાં ભૂલ કાઢું છું કે સારો આ લગ્નમાં સફળ નથી થવાનું, આટલી બધી ભૂલ કરી છે, આ માણસ આનું લગ્ન જીવન સારું નહીં હોય અને આટલી ભૂલો કરી છે તે એની બહુને શું સાચવવાનું. મિત્રો, આ જે નવલકથા છે એ નિમિત્ત ઉર્ફે જીગર, જીગરના પિતાજી આવેલા છે. બિપિનભાઈ જ્યાં હોય ત્યાં ઊભા થાય, લોકો જુએ કે જીગરના પિતા કોણ છે. જીગરના માતા પણ હાજર છે, માતા પણ ઊભા થાય, ક્યાં છે? એક બીજી ખાનગી વાત કહી દઉં, મનીષા ચૂકી ગઈ લાગે છે. આ જીગર જે વિજ્ઞાની હતો અને જો જીવ્યો હોત તો નોબેલ પારિતોષિકનો ઉમેદવાર હોત, એટલો મોટો મોટા ગજાનો વિજ્ઞાની, એ મારો પ્રિય વાચક હતો. પણ મને અમે મળ્યા નથી કોઈ દિવસ. પણ એનો જે પત્ર છે એ પત્ર પરિશિષ્ટમાં આપ્યો છે, ડૂબેલા સૂરજનું અજવાળું એવું પુસ્તક બહાર પડ્યું કુટુંબ તરફથી. મારે ત્યાં બિપિનભાઈ આવ્યા, મને કે આ પુસ્તક તૈયાર થયું છે તમે, ત્યારે મને ખબર પડી કે વડોદરામાં એક વિજ્ઞાની જર્મની જઈને આટલું મોટું પરાક્રમ કરે છે, મેક્સ પ્લેન્ક ઇન્સ્ટિટ્યૂટ, અને એમાં બધા જ મોટા મોટા વિજ્ઞાનીઓ ભેગા થાય, એમાં દાખલ થવું એ જ મોટી વાત. આખા એશિયામાં એકમાત્ર સ્ટુડન્ટ જીગર, એકમાત્ર સ્ટુડન્ટ. અને તે મારો વાચક હોય એ લખે કે એના મિત્રોને લખે કાગળ કે કૃષ્ણનું જીવન છે કે વાંચ્યું છે ગુણવંત શાહનું, હવે એ વાંચ્યું ને એ કાગળનું વાંચ્યું ત્યારે મને આનંદ થયો કે આઈ મિસ્ડ માય રીડર, મારો વાચકને હું ચૂકી ગયો. કારણ કે મને જ્યારે ખબર પડી ત્યારે તો એ આ દુનિયામાં હતો નહીં. તો આ સત્ય કથા છે, તમને પ્રતીતિ થશે કે આ સત્ય કથા છે. સત્ય કથા આટલી રોમાંચક હોઈ શકે? એમાં તો કેટલા બધા મરચું મીઠું ભભરાવવું પડે. હું તમને ખાતરી આપું છું કે આમાં ક્યાંય મરચું મીઠું ભભરાવવામાં આવ્યું નથી. મનીષાએ બીજું બધું ગુનો કર્યો હશે જોડણીની ભૂલોનો, પણ મીઠું મરચું ભભરાયું નથી, એટલું કહી શકું. વાત એ બની
કે ઉત્તમચંદ શાહ સ્મારક વ્યાખ્યાન માટે સંજીવ કુમાર હોલમાં મારું ને બાપુનું પ્રવચન ગોવિંદભાઈ ધોળકિયા પણ ઘરે આવેલા, અમે સાથે ગયા. પણ અમે માળ પર ઉને બાપુ એકલા બેઠા મનીષાને ઘરે. ત્યાં મનીષા અને મનીષ બંને આવ્યા અને બાપુના હાથમાં એક પોટલું મૂક્યું, પોટલું ફાઇલ નહીં, ફાઇલનું પોટલું. મને તો કે શું કરે છે આ લોકો, બાપુને શું આપી રહ્યા છે? એટલે મેં કહું શું છે? એટલે મનીષા રડી પડી. મેં કહું શું છે, શું આ રડવા જેવું શું છે, આ બાપુને આપે છે? પછી ખબર પડી કે આ તો 1.5 મહિનાથી એણે લખેલી નવલકથા, તેની હસ્તપ્રત છે અને એની ઈચ્છા એવી હતી કે બાપુ આવે તે દિવસે તે પહેલાં પૂરી થાય તો બાપુને હાથે ભાઈને આપે. તો મારા હાથમાં આવી, પછી તો છપાવા ગઈ. એક બીજી વાત કહી દઉં, મેં ચિંતનને ફોન કર્યો કે આટલી ભૂલોવાળી હસ્તપ્રત હોય ને તો લેખકને કે લેખિકા પર ચાર્જ લેવો જોઈએ. એવું પણ ચિંતને કહ્યું કે આવું કંઈ સ્વીકારાય આવી હસ્તપ્રત, આટલી ગંદી હસ્તપ્રત, આટલી ભૂલોવાળી હસ્તપ્રત? ચિંતન કે ના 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 ભાઈ, એવું નહીં એવું નહીં. ચિંતન મને ઠંડો પાડે, એનું કામ જ મને ઠંડો પાડવાનું છે. પણ હું એમ કહેવા માગું છું કે જ્યારે વાંચી રહ્યો ત્યારે મને એમ થયું કે જોડણીની ભૂલો ભૂલી જાઉં, દેટ ઇઝ ટુ મચ. પણ નવલકથા એકંદરે સારી છે. અંતથી વધારે હું કશું કહેવા માગતો નથી. મારે એક બીજી વાત કરી છે, નવલકથા વાંચ્યા પછી મારા મનમાં શું પંદરો જાગ્યા તે 10 મિનિટમાં કહું છું. બાપુને દમણ જવાનું છે અને દમણ જણાના જનારા માણસો નિર્દોષ નથી હોતા, પણ આજે એક નિર્દોષ માણસ દમણ જવાનો. દમણ જવાનો હેતુ જ જુદો હોય છે. આ તો લગ્નમાં, કોઈના લગ્નમાં જવાના છે. તમને મોડું નથી જવાની પણ જવાબદારી મારી છે અને મને નહીં તો લાંબુ બોલવાની ટેવ નથી. મિત્રો, મારા મનમાં જે સ્પંદનો જાગે તેમાં આજનો નાગરિક, આજનો માણસ કઈ દિશામાં ઊંચે પડી ચડી રહ્યો છે. અને ઊંચે ચડી રહ્યો છે તો શ્રી અરવિંદે કહ્યું છે, કેટલું ઊંચે ચડવાનો છું? જો આપણે 500 વર્ષ જીવી જઈએ તો મારી વાત સાચી લાગશે, મારી વાત ખોટી પડે તો પૈસા પાછા એમ કહી શકું. કારણ 500 વર્ષની વાત છે, 500 હજાર વર્ષની વાત છે. તમે ત્યાર પછી પણ ખોટી પડતો તો બીજા 1000 વર્ષ થોભી જાઓ, બિબલના કાગડા જેવું. મિત્રો, 3 પ્રકારના માણસો તૈયાર થઈ રહ્યા છે આ પૃથ્વી પર. નવલકથામાં થોડીક અલગ જલગ વાત છે પણ આ વાત નથી. 3 પ્રકાર કયા? એક તો નાગરિક, લોકતંત્રનો નાગરિક. એ બહુ ઊંચી બાબત છે, કારણ કે રામના વખતમાં પણ લોકતંત્ર નહોતું. રામનું રાજ્ય લોકતંત્રની એટલી નજીક હતું કે ધોબી પણ ફાટી ગયો, પણ લોકતંત્ર સાથે એને નહીં સરખાવે. એટલે રામરાજ્ય પણ લોકરાજ્ય નહોતું, રામરાજ્ય હતું. ગમે તેટલું કલ્યાણમય હતું છતાં પણ એક વ્યક્તિનું શાસન હતું. તો લોકતંત્રમાં નાગરિક હોવું એટલે શું? કે કાયદો વ્યવસ્થા જાળવવા, પોતાની જવાબદારીઓ નિભાવવી, એ નાગરિક ધર્મ છે એવું હું કહું છું વારંવાર. તો આ એક અવસ્થા થઈ, જે અવસ્થામાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ અને એના દુઃખો વેઠી રહ્યા છીએ, પણ એ અવસ્થા ઊંચી છે. ટુ બી એ સિટીઝન ઇન ડેમોક્રેસી ઇઝ અ વેરી વેરી ડિવાઇન થિંગ, કારણ કે એમાં એક એક નાગરિકને પોતાના અસ્તિત્વની સભાનતા છે, અવેરનેસ છે, અવેરનેસ ઓફ બીઈંગ. એટલી લોકતંત્રની બહુ મોટી ગિફ્ટ છે. તો આ એક અવસ્થા છે. બીજી અવસ્થા છે નેટિઝન, સિટીઝન નેટિઝન. નેટિઝન એટલે ઇન્ટરનેટને કારણે સરહદો પૂસાઈ ગઈ, બધી જ જ્ઞાતિઓ અને બધા જ ભેદભાવો ટળી ગયા, પછીની જે પૃથ્વી એક કોમ ઊભી થઈ તે નેટિઝન. રશિયામાં પણ કોઈક હોય અને જો ગુજરાતી જાણતો હોય તો એ કંઈક વાંચી શકે ગુજરાતનું. આ સરહદો તૂટી પડી અને ઇલેક્ટ્રોનિક દુનિયા ઊભી થઈ. એ ઇલેક્ટ્રોનિક દુનિયામાં સરહદો પૂસાઈ ગઈ અને માણસ રાષ્ટ્રીય મટીને પૃથ્વીય બની ગયો. આ રાષ્ટ્રીયતામાંથી પૃથ્વીયતાનો જન્મ એ બીજી અવસ્થા છે અને એ અવસ્થા આપણે શરૂ કરી ચૂક્યા છીએ. સિટીઝનશીપ હજુ ખીલી નથી, હજુ એકનું ઠેકાણું પડ્યું નથી, ત્યાં બીજી દીકરીની. તો વિચાર કરો કે સિટીઝનશીપ પછીની આ નેટિઝનશીપ, એનો વિકાસ થઈ રહ્યો છે અને તે આપણે રોજ અનુભવી રહ્યા છે. દક્ષિણભાઈ કહ્યું વોટ્સએપ, તો આપણે વોટ્સએપ દ્વારા ક્યાં પહોંચીએ છીએ એનો કોઈ અંત છે? આપણે ફેસબુક દ્વારા ક્યાં ક્યાં પહોંચીએ છીએ એનો કોઈ અંત છે? હું મેં માતૃભાષા વંદના યાત્રા કાઢી બાપુ ત્યારે આઇસલેન્ડ નામનો જે ટાપુ, એક ટાપુ દેશ છે, ઇટ્સ એ ટાપુ રાષ્ટ્ર એ છે, ત્યાંથી મારી પર ફોન આવ્યો
કે મોહનભાઈ તમે માતૃભાષા વંદાય, હું તો કલ્પના નહીં કરી શકા કે એ દેશ મેં ઇંગ્લેન્ડથી કે ફ્રેન્કફર્ટથી કે પેરિસથી અમેરિકા જતી વખતે રસ્તામાં આવે એક લીલું ટપકું, ખબર પડે કે આ ટપકું મોટું છે, પણ ટપકું ધરમપુરથી મોટું નહીં, ધરમપુર તાલુકાથી મોટું નહીં. ત્યાંથી મારી પર ફોન આવે છે કે અમારા રાષ્ટ્રમાં એટલે આઇસલેન્ડમાં બધો જ કારોબાર માતૃભાષા દ્વારા થાય છે. એ ભાષાનું નામ છે આઇસલેન્ડિક ભાષા, આઇસલેન્ડિક. એમ કે અમારી પાર્લામેન્ટ પણ એમાં ચાલે છે, અમારી કોર્ટ પણ એમાં ચાલે છે, અમારી નિશાળો બધી માતૃભાષાના માધ્યમથી ચાલે છે, અમારે ત્યાં અંગ્રેજી માધ્યમ નથી. મને એટલો આનંદ થયો કે ટાપુ જેવડા દેશમાં, ધરમપુર જેવડા દેશમાં આ મિજાજ છે તો ભારતમાં કેમ નહીં, ભારતમાં તેવું ગુજરાતમાં કેમ નહીં. પોતાની ભાષા માટે ઓછામાં ઓછું અભિમાન લેનારો કોઈ પ્રદેશ હોય તો ગુજરાત છે. બંગાળીઓને અભિમાન, મહારાષ્ટ્રના લોકોને થોડું અભિમાન કે મરાઠી, પણ ગુજરાતના લોકોને કોઈ અભિમાન જ નહીં. એ તો અંગ્રેજી માધ્યમમાં ભણાવે તેમાં બાપ કહે કે મારો ગગો અંગ્રેજી માધ્યમમાં ભણે છે, ગગો જ, આગળ કઈ નહીં. થેન્ક યુ બોલે, સોરી બોલે, એટલે કે હોશિયાર થઈ ગયો. આ કઈ હોશિયારીનું લક્ષણ નથી, પણ બોલતા આવડી ગયું પોપટની જેમ. ઓકે, આટલું બોલતા આવડે એટલે મને તો સ્માર્ટ લાગે. આ સ્માર્ટનેસની કેટલી છીછરી વ્યાખ્યા છે. તો આઇસલેન્ડથી ફોન આવ્યો, તો વિચાર કરો કે એણે ક્યાં વાંચ્યું હશે મારું. એણે કોઈને કોઈ ઇન્ટરનેટ પર જોયું હશે ત્યાંથી ફોન કર્યો. મને યાદ છે બરાબર એ દિવસ હું બહુ આનંદ પામેલો અને યાત્રા શરૂ થવાની બાકી હતી. એટલે મેં પછી બધા ગામડામાં આ વસ્તુ કહી કે આઇસલેન્ડથી આવો મેસેજ આવ્યો છે, તો આપણે ક્યારે સુધરીશું. તો નેટિઝન પછીનો બીજી અવસ્થા છે નેટિઝન, સિટીઝન નેટિઝન, અને ત્રીજી અવસ્થાની મેં કલ્પના કરી છે નવલકથાને આધારે કોસ્મોઝન. એમ કહેવાય છે કે પૃથ્વી કરતાં પણ મોટું એક સ્વરૂપ છે કે બ્રહ્મનું સ્વરૂપ, બ્રહ્માંડનું સ્વરૂપ. આ પૃથ્વી પણ એક ટપકું છે નાનું ઊંધું. સરોજ પાઠકની નવલકથાનું નામ છે, એક વાર્તાનું નામ છે વિરાટ ટપકું. તો આ પૃથ્વી તો વિરાટ ટપકું છે, તો આ બ્રહ્મ છે, એ બ્રહ્મ પ્રદેશના આપણે નાગરિકો છીએ. આધ્યાત્મિકતાની દ્રષ્ટિએ વાત કરીએ તો બ્રહ્મ પ્રદેશના બ્રહ્મ નાગરિકો છીએ આપણે. બ્રહ્મ પ્રદેશના નાગરિકો એટલે શું? તો કવિ નાનાલાલ મદદે આવે છે કે બ્રહ્મ એ બ્રહ્મ પ્રેમ બ્રહ્મ છે. એટલે નાનાલાલ કવિની પંક્તિ છે, મહાકવિ, પરમ પ્રેમ પરબ્રહ્મ. તો પરબ્રહ્મના નાગરિક છીએ આપણે, બ્રહ્મનગરીના સિટીઝન્સ છીએ આપણે. એ કોસ્મોઝન, કોસ્મોસ એટલે બ્રહ્મ, તો કોસ્મોસ પરથી કોસ્મોઝન એ આપણે, આપણું નાગરિકત્વ વિશાળ છે જેમાં 500,000 વર્ષ નીકળી જશે, પણ થવાનું છે એ જ. ગમે ત્યારે આપણે ક્યાંય પહોંચવાના છીએ. જ્યારે સુરતની કણપીઠમાં દુકાનોમાં એક ટ્રાવેલ એજન્ટ બેસો છે, ચંદ્ર પર જવું છે, ચંદ્ર પર જવું છે, આટલા રૂપિયા આપો, આટલા રૂપિયા આપો, ચંદ્ર પરની શટલ તૈયાર છે. અને તમને કહું સાહેબ, ત્યાં પણ એમ કહેશે કે પાતરાનો જમણ રાખો. સુરતી ત્યાં કહેશે કે ઘડી લઈને આવજો ચોરસી ડીરીની, જરા વિચાર કરો. અને રામજી દામોદરના ફરસાણ લઈને આવજો, આ સુરતની ખાસિયત છે. તો ચંદ્ર પર પણ એ લોકો લપસી ખાવાના, ચંદ્ર પર પણ શિખનપુરીનું ભજન કરવાના. તો ચંદ્ર પર જશે ત્યારે એ કડવો કણબી કડવો નહીં હોય, લેવવા કણબી લેવડો નહીં હોય, એ માનવ બની ગયો છે, વિશ્વ માનવ. તો આ વિશ્વ માનવની ત્રીજી અવસ્થા, એ અવસ્થામાં જે લોકો પહોંચ્યા નથી, આપણે કોઈ પહોંચ્યા નથી, એ અવસ્થાનું સ્વપ્નું જોનારા માણસો માટે આ નવલકથા છે. આ નવલકથા ભવિષ્યના કોસ્મોઝન માટે છે. એટલે મને આનંદ એ વાતનો છે કે મનીષાની સમજણ આટલી આટલી વિસ્તરતી જાય છે, તો ભવિષ્યમાં હું કેટલો પાછળ પડી જઈશ. મને આનંદ થશે એ દિવસ જોવામાં કે હું નવલકથા વાંચતો ત્યારે કે આ તો ખરી છે, આ તો ખરી છે, આટલે સુધી પહોંચી, આટલે સુધી પહોંચી. પણ સંસ્કૃતમાં કહેવત છે, પુત્રાત શિષ્યાત પરાજય, પુત્ર અને શિષ્યથી પરાજય થાય તે આનંદની વાત છે. શિષ્યની પરાજય થાય, પુત્રથી પરાજિત થવાનો. તો હું પુત્રીથી પરાજિત થવા માંગુ છું અને તે દિવસની હું રાહ જોઉં છું. મને એમ લાગે છે કે ફરીથી કોઈ બીજી નવલકથા લખવાનું સાહસ હમણાં ન કરે, આ જ નવલકથાને ગુજરાતમાં પ્રસરવા દે, અને ચિંતન તૈયાર છે. મને કહેતા આનંદ થાય છે કે આ જે જીગર છે એ જીગર મારો વાચક હતો, અને હું એને મળી નથી શક્યો તેનો મને ગમ છે. પણ બિપિનભાઈ જ્યારે ઘરે આવ્યા, આ નવલકથાની હસ્તપ્રત એમને આપવામાં આવી, ત્યારે એમની આંખમાં આંસુ હતા. ચિરાગભાઈ તો હતા જ, સાથે શૈલેષભાઈ પણ હતા. એ લોકોએ બાકીને એમ કહ્યું કે આ તો અમારો જીગર જીવતો થયો.
એ વખતે મનીષા હાજર હતી. અમારો જીગર જીવતો થયો અને અમારા બધાની પ્રસન્નતા એ હતી કે નવલકથા લખવાથી એક ઋષિતુલ્ય યુવાનના પિતાને આટલો સંતોષ મળતો હોય, આટલો પરિતોષ મળતો હોય તો લખેલું સાર્થક છે. એ લોકો બધા હાજર છે અહીંયા. સત્ય ઘટના છે એની પ્રતિતિ એ વાતની છે કે આખું કુટુંબ આવ્યું છે અહીંયા અને એ કુટુંબે આ નવલકથા વાંચી છે અને વાંચીને વિચાર્યું છે કે ઓહો, અમારો દીકરો જીવતો થયો. આ પ્રસન્નતા એ જીવતી પ્રસન્નતા નથી. એટલે મને એમ લાગે છે કે મનીષાને એક ઉચ્ચ કક્ષાના કુટુંબનું, ઉચ્ચ કક્ષાના પરિવારના આશીર્વાદ છે. જ્યાં હશે ત્યાં જીગર આશીર્વાદ છે. ઓહો, મને પ્રગટ કર્યો. આ પ્રગટીકરણની જે ક્રિયા છે એ ક્રિયા આધ્યાત્મિક છે, દિવ્ય છે. આટલું કહીને હું બેસી જાઉં છું. મારે એટલું જ કહેવું છે કે બાપુને જ્યારે હાથમાં પોટલું આપ્યું, પેલી ફાઇલનું, અસ્તપ્રતનું, ત્યારે બાપુને ખ્યાલ નહીં હોય, મને પણ ખ્યાલ નહીં કે આવો કોઈ દિવસ આવશે. પણ બાપુની મહાનતા છે કે એમણે મનીષાને તરત જ તારીખ આપી અને આજે આપણે ભેગા થઈ શક્યા છે. મને દર્શક એવોર્ડ મળ્યો ત્યારે બાપુને હાથે મળ્યો ત્યારે મેં એક વિધાન કરેલું. એ વિધાન સાથે તમે સંમત થશો એમ માનું છું. મેં એક વિધાન કરેલું કે મારા જીવનની 15 મિનિટ છેલ્લી બચી હોય, છેલ્લી 15 મિનિટ જ બચી હોય અને મને પૂછવામાં આવે, કોઈ પત્રકાર આવી જાય, ઈશા દાદાવાલા આવી પૂછ્યું કે તમારે શું કહેવું છે, તમને શું અનુભવ થાય છે, કોઈ પૂછે, પત્રકાર તો આવું જ પૂછે ને, મરતી વખતે પણ છોડે નહીં તમને. તો હું એટલું જ કહું કે મારા જીવનમાં 100થી વધુ અભિજાત્ય ધરાવનાર કોઈ વ્યક્તિ કે વિભૂતિ મને મળી હોય તો શ્રી મોરારી બાપુ છે. હવે તમને નહીં સમજ પડે તો કહું, અભિજાત્ય એટલે ખાનદાની. અભિજાત્ય ગુજરાતી અઘરું પડે તો કહું, અભિજાત 100થી વધારે ખાનદાન, અભિજાત્ય એને માટે સંસ્કૃતમાં શબ્દ છે. આટલું અભિજાત્ય મેં કોઈનામાં જોયું નથી. હું ખાલી જૂઠું બોલતો નથી, મને કોઈને ખુશ કરવા માટે બોલવાની ટેવ જ નથી. કારણ કે હું કડવો પાટીદાર છું, પાટીદાર છું. મિત્રો, એ પાટીદાર કેટલો કડવો, તો જ્યારે પાટીદાર આંદોલન શરૂ થયું તેના અઠવાડિયામાં જ ગુજરાતમાં 100થી પહેલો લેખ મેં લખેલો અને ગાળ ખાધેલી, તે કે એક પાટીદાર હોવા બદલ મારું માથું શરમથી ઝૂકી જાય છે. આ મારા લેખનું ટાઇટલ. અને પછી કેટલા માટીદાર ધોયા હશે તે કલ્પના તો કરો છો. તો આ મારો સ્થાયી ભાવ છે. ગાળ ખાવાનું મને ગમે છે. આઈ એન્જોય ધી રોમાન્સ ઓફ બીંગ મિસઅન્ડરસ્ટુડ. મને બિલકુલ વાંધો નથી આવતો. કોઈ સિક્યુરિટી લોકો મને ગાળ દે તો મને આનંદ થાય છે કે હાશ, થોડી ગાળ પડી. મને પણ ગાળ ખાધા વગર નિરાંત નથી થતી, પચતું નથી ખાવાનું. હમણાં જ મેં એક લેખ એવો લખ્યો છે, અઠવાડિયા પર જ પ્રગટ થયો, કેટલી બધી ગાળ મળી. એ ગાળને હું પુષ્પવર્ષા માનું છું. થેન્ક યુ.